नमस्कार, आप जो राजो जी 24 कलाक हूँ जो अपनी साथे जो ही सबथी पहला बात करी आज थी गुजरात सहित देश भर में रसीकरण महाअभियान की शुरुआत थी। पीएम नरेंद्र मोदी रसीकरण महाअभियान नो प्रारंभ करावशे। वीडियो कॉन्फरेंस थी तमाम राज्यों ना सीएम हाजर रहेशे। मुख्यमंत्री रूपाणी और डेप्यूटी सीएम नितिन पटेल हाजर रहेशे। आरोग्य विभाग ना उच्च अधिकारी सिविल में हाजर रहेशे। तो अमदावाद की सिविल हॉस्पिटल में विशेष तैयारी करवामां आवी छे। मुख्यमंत्री रूपाणी ने डेप्यूटी सीएम नितिन पटेल हाजर रहेशे। देशभरना 3 लाख हेल्थ वर्करों ने रसी आपवामां आवशे। अमदावाद में 20 थी वधु रसीकरण केन्द्र पर रसी आपवामां आवशे। सौथी पहला केटलाक डॉक्टर्स वेक्सिन लेवानी तैयारी बतावी हती। गुजरात में 11 लाख थी वधु फ्रंटलाइन वर्करों ने रसी आपवामां आवशे। 16 हजार हेल्थ वर्करों ने तालीम आपवामां आवी छे। देशभर में 3 हजार रसीकरण बूथ तैयार करवामां आव्या छे। दुनिया का सबसे बड़ा कोविड का वैक्सीनेशन प्रोग्राम, उसकी शुरुआत भारत में हो रही है। कल हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी सुबह 10:30 बजे औपचारिक उसकी शुरुआत भी करेंगे। सारे देश के जो कोविड वैक्सीनेशन की प्रक्रिया से जुड़े हुए हमारे सेनानी हैं उनको अपना आशीर्वाद भी देंगे और देश के लोगों के स्वास्थ्य के लिए, बेहतर स्वास्थ्य के लिए कामना भी करेंगे। मैं पूरे विश्वास के साथ कह सकता हूं कि आने वाले समय में जो प्रक्रिया शुरू हो रही है इसके कारण ये शायद, इसको मैं अगर कहूं कि दिस इज़ द बिगनिंग ऑफ द एंड ऑफ कोविड, तो इसमें शायद कोई अतिशयोक्ति नहीं होगी। ध्यान ना तो सुनी तो आज कितना लोगों ने रसी आपवामां आवशे ते ग्राफिक्स ना माध्यम थी हमें आपने बतावी रहा छे। महाराष्ट्र में 210 केन्द्रों फाड़वायेला छे, जेमां 24,479 लोगों ने रसी आपवामां आवशे। राजस्थान में 161 केन्द्र छे, जेमां 23,591 लोगों ने रसी आपवामां आवशे। तो तमिलनाडु में 230 केन्द्र छे, जेमां 22,071 लोगों ने रसी आपवामां आवशे। पश्चिम बंगाल में 224 केन्द्र छे, जेमां 21,950 लोगों ने रसी आपवामां आवशे। उत्तर प्रदेश में 170 केन्द्रों फाड़वायेला छे, जे 18,155 लोगों ने रसी आपवामां आवशे। बिहार में 167 केन्द्रों छे, जे 18,021 लोगों ने रसी आपवामां आवशे। तो आंध्र प्रदेश में 178 केन्द्र छे, जे 17,850 लोगों ने रसी आपवामां आवशे। मध्य प्रदेश में 150 केन्द्र छे, 15,000 लोगों ने रसी अपाशे। तो गुजरात में 161 केन्द्र छे, के जहां 16,000 लोगों ने रसी आपवामां आवशे। महाराष्ट्र में 210 केन्द्र छे, जहां 24,479 लोगों ने रसी आपवामां आवशे। વધુ માહિતી સાથે સિવિલ હોસ્પિટલથી સંવાદદાતા અતુલ તિવારી અને વડોદરાથી સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાયા છે અમારી સાથે। સૌથી પહેલા અતુલ પાસે જઈએ। અતુલ, તમામ પ્રકારની તૈયારીઓ છે સિવિલ હોસ્પિટલમાં કરી દેવામાં આવી છે, એલઈડી સ્ક્રીનથી લઈને તમામ જે આપણે ગઈકાલે રિપોર્ટ બતાવ્યો હતો, સવારમાં સુરક્ષાથી લઈને અન્ય કઈ તૈયારીઓ છે, કેટલા વાગ્યાથી આ રસીકરણની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે? વાત કરીએ તો વિશ્વનું સૌથી મોટું વેક્સિનેશન આજથી શરૂ થવા જઈ રહ્યું છે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 10:30 વાગે વર્ચ્યુઅલ જે લોન્ચિંગ છે વેક્સિનેશનનું તે કરાવવામાં આવશે। આપણે દ્રશ્યો બતાવી સિવિલ હોસ્પિટલની અંદર કોવિડ વેક્સિનેશન લોન્ચિંગ જે કાર્યક્રમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી થવાનો છે 10:30 વાગે, તેના માટે એલઈડી સ્ક્રીન તૈયાર છે, સ્ટેજ તૈયાર છે। સીએમ વિજય રૂપાણી અને ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પોતે સિવિલ હોસ્પિટલની અંદર આજનો જે કાર્યક્રમ છે લોન્ચિંગનો તેમાં ઉપસ્થિત રહેવાના છે। એ માટેની તમામ તૈયારીઓ સિવિલ હોસ્પિટલમાં
થઈ ચૂકેલી છે. દરેક સેન્ટર્સ એટલે કે જો ગુજરાતની વાત કરીએ તો 161 જેટલા અલગ અલગ સેન્ટર્સ ઉપર આજથી રસીકરણની શરૂઆત થશે. જો સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો નિરીક્ષણ એરિયા આપને દ્રશ્યમાં બતાવી રહ્યો છું, કારણ કે જૂના ટ્રોમા ખાતે લગભગ સિવિલના 7000 જેટલા જે કોરોના વોરિયર્સ છે તેમને વેક્સિનેશન અંતર્ગત આવરી લેવાના છે. ત્યારે તમામ જે તૈયારીઓ છે તે અગાઉ જ પૂર્ણ થઈ ચૂકી છે. વેક્સિનેશનની પ્રક્રિયા જ્યારે થશે, વેક્સિન આપ્યા બાદ જે ઓબ્ઝર્વેશન રૂમ હોય છે તે ઓબ્ઝર્વેશન રૂમ પણ અહીંયા તૈયાર રાખવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી એકવાર લીલી ઝંડી વેક્સિનના કાર્યક્રમને આપી દે ત્યારબાદ અમદાવાદ સહિત રાજ્યભર અને દેશભરની અંદર વેક્સિનેશનનો જે કાર્યક્રમ છે, ખાસ કરીને આત્મનિર્ભર ભારતમાં જે કહી શકાય કે સૌથી મહત્વપૂર્ણ પગલું છે, આત્મનિર્ભર વેક્સિન જે કોવિશિલ્ડના જે ડોઝ છે તે કોરોના વોરિયર્સને આપવાની શરૂઆત થઈ જશે. સૌથી મહત્વનો દિવસ આજે જોઈ કહી શકાય, કારણ કે જો 22 માર્ચ જ્યારે લોકડાઉન કરવામાં આવ્યું ત્યારબાદથી જો અત્યાર સુધીનો આખે આખો ટ્રેક જોઈએ તો ખૂબ જ અપ એન્ડ ડાઉન આખા દેશભર માટે ટ્રેક રહ્યો છે. લોકડાઉન લગાવવામાં આવ્યું, અનેક લોકો બેરોજગાર થયા, અનેક લોકોની નોકરી ગઈ, અર્થવ્યવસ્થાને ક્યાંક બહુ ખૂબ જ મોટો ધક્કો પહોંચ્યો. પરંતુ આજે ભારત જે રીતે પોતે એક સ્વદેશી વેક્સિન લઈને આજે સમગ્ર વિશ્વની સામે ઊભું છે, આજથી એ વેક્સિનેશનની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે કહી શકાય કે ભારત એક પોતે વિશ્વ પટલ ઉપર ખૂબ જ મોટા મોટા સ્વરૂપે ઉભરીને સામે આવ્યું છે. ફરીથી એકવાર વિશ્વગુરુ બનીને ભારત સામે આવી રહ્યું છે, કારણ કે કોવિશિલ્ડ વેક્સિનનો ડોઝ જે છે ભારત જ નહીં પરંતુ અન્ય દેશો પણ હવે ભારત સરકાર પાસેથી અને સીરમ ઇન્સ્ટિટ્યૂટ પાસેથી માંગી રહ્યા છે. એટલે કહી શકાય કે આજથી જે પ્રક્રિયા શરૂ થઈ રહી છે વેક્સિનેશનની ખૂબ જ મોટા પાયા શરૂ થશે અને 161 જેટલી સાઇટ્સ નક્કી કરવામાં આવી છે ગુજરાતની અંદર કે જ્યાં આજથી વેક્સિનેશન આપવામાં આવશે. ત્યારબાદની પણ વાત કરીએ તો અલગ અલગ સાંસદ, અલગ અલગ ધારાસભ્યો, અલગ અલગ જુદા જુદા જે બોર્ડ છે તેના ચેરમેન, પૂર્વ ધારાસભ્યો આજે 161 જેટલા જે સેન્ટરો છે ત્યાં ઉપસ્થિત રહેવાના છે. ત્યાંથી જે વેક્સિનેશનની શરૂઆત છે થશે આજે અમદાવાદની અંદર, અને સમગ્ર રાજ્યની અંદર વાત કરીએ તો 16000 જેટલા જે કોરોના વોરિયર્સ છે તેમને વેક્સિન આપવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની વાત કે એક ડરના માહોલ વચ્ચે જ્યારે કોરોનાનો જંગ શરૂ થયો હતો, દેશમાં લોકડાઉન કરવું પડ્યું, લોકોએ થાળી વેલણ શંખ વગાડ્યા, પીએમના એક જ આદેશ ઉપર તમામ લોકો એક થયા હતા, કોરોના વોરિયર્સને લોકોએ સલામી આપી હતી, એક ડરનો માહોલ હતો, લોકો ઘરમાં રહેવા મજબૂર બન્યા હતા. પરંતુ આજે ભારત જે જગ્યાએ આવીને ઊભું છે તે ખૂબ જ મહત્વપૂર્ણ જગ્યા છે, કારણ કે આગામી દિવસમાં એટલે કે લગભગ 1 થી 2 મહિના બાદ જે કોરોના વોરિયર્સ ફ્રન્ટલાઈન વોરિયર્સ છે તેમને વેક્સિનેશન અંતર્ગત આવરી લેવાશે. ત્યારબાદ 50 વર્ષથી મોટી વયના લોકો એટલે કે લગભગ 3 કરોડ કોરોના વોરિયર્સ, ત્યારબાદ 27 કરોડ જેટલા જે અન્ય લોકો છે તેમને આ જે આખે આખું જે કેમ્પેઈન છે તેના અંતર્ગત આવરી લેવાશે. એટલે કહી શકાય કે બિલકુલ અતુલ આપણી પાસે પાછા આવીશું અને રિપોર્ટર્સ પણ અમારી સાથે જોડાયા છે SVP હોસ્પિટલથી.